હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે સામાપાચમ માટે બહુ ઓછા તેલમાં સામાની ફરાળી વાનગી, તો આપણે સામા કે મોરયો જે કહીએ એના આપણે પરાઠા બનાવીશું. બહુ ઓછા તેલમાં તૈયાર થઈ જશે. તમે કાકડીનું ફરાળી રાયતું કે પછી દહીં સાથે કે પછી ચા સાથે પણ ખાઈ શકો. તો સામાપાચમ પર જો તમારે કાંઈ ટેસ્ટી અને નવું ખાવું હોય તો આ સામાના પરાઠાની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો. ચાલો બનાવીએ. તો એક પેન લઈ લઈશું અને આપણે એને ગરમ કરી લઈશું અને એમાં 1 ચમચી જેટલું ઘી, તમે તેલ પણ લઈ શકો છો. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું થોડું સતળાઈ જાય એટલે 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, થોડા શિંગદાણાનો પાવડર, તો લગભગ આ અડધા કપથી થોડો ઓછો અને 1/4 કપથી થોડો ઉપર એટલે 1/3 કપ જેટલો છે. થોડો આપણે એને સાતળી લઈશું. અડધો કપ જેટલો આપણે સામો, તો મોરૈયો કે સામો જે કહેતા હોય એ આપણે અડધો કપ જેટલો ઉમેરીશું અને આપણે એને સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ જેવો શેકી લેશું. તો 2 થી 3 મિનિટ જેવું મેં સ્લો ફ્લેમ પર આ રીતે શેકી લીધું. તો આ રીતે થોડો સારો એવો સામો આપણે શેકી લેવાનો. શેકાઈ જાય એટલે અડધો કપ સામો લીધો હોય તો 1 કપ પાણી ઉમેરવાનું અને આપણે હવે આ મિશ્રણ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો મેં આ રીતે આપણે એને હવે મીડિયમ ફ્લેમ રાખીશું. સાથે આપણે અડધી ટીસ્પૂન મરી પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે પાણી ડ્રાય થાય ત્યાં સુધી આપણે સામાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો આ રીતે આપણે ઢાંકીને એને 3 થી 4 મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ 4-5 મિનિટ જેવું થશે એટલે આ રીતે એકદમ ડ્રાય એવું મિશ્રણ રેડી થઈ જશે. તો આ રીતે તો પાણી ડ્રાય થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. થોડો કૂક થયેલો સામો છે આપણે એને આ રીતે એક બાઉલમાં કાઢી લીધો. થોડી વાર માટે ઠંડો થવા દઈશું. થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે 2 બટેટા બાફેલા આ રીતે ખમણીને કે પછી હાથેથી તમે મેશ કરીને પણ ઉમેરી શકો છો. તો 2 મીડિયમ બાફેલા બટેટા, બહુ નાના હોય તો 3 બાફેલા તમારે ઉમેરી દેવાના. સાથે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, તમે ઉપવાસમાં ન ખાતા હોય તો સ્કીપ કરવાનો. 1 ટીસ્પૂન જેટલી ખાંડ, જો ગળપણ તમને જોવે તો જ ઉમેરવાનું, નહીંતર સ્કીપ કરી શકો છો. સાથે આપણે થોડા લીંબુના રસના ટીપા ઉમેરીશું. થોડા ખાટા મીઠા પરાઠા થશે અને અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે આપણે થોડું બટેટાના ભાગનું મીઠું ઉમેરીશું. તો થોડું જ ઉમેરવાનું છે, પહેલાં ઓલરેડી ઉમેરેલું છે અને હવે આપણે મિક્સ કરી દઈશું. તો 2 થી 3 ટેબલસ્પૂન જેટલો હું અહીંયા આરારૂટ લઈ રહી છું. ક્રિસ્પી થાય પરાઠા એટલા માટે, પણ તમે ગમે તે ફરાળી લોટ લઈ શકો છો. તો આ રીતે બાઇન્ડ મેં કરી લીધું. હવે આપણે આ રીતે એક લુવો લઈ લઈશું આમાંથી અને થાપીને આપણે એના પરાઠા વણીશું. તો હવે તમે કોઈ પ્લાસ્ટિક કે આવું બટર પેપર લઈ અને પછી એના પર થોડું પહેલાં ઘી લગાવી દેશું એટલે ચીપકે નહીં, એટલા માટે. તો આ રીતે ફેલાવી દેવાનું અને આપણે આ પરાઠા વણ્યા વગર બનાવી રહ્યા છીએ. તો આ રીતે લુવો લઈ લઈશું, સરખો આપણે એને શેપ આપી દઈશું અને હાથેથી તો આ રીતે ક્રેક્સ ન આવે એ રીતે આપણે ફેલાવી દઈશું. તો થોડા જાડા જ રહેશે, એટલા પાતળા નહીં બને પરાઠા. તો તમે બટેટા સામાના પરાઠા પણ કહી શકો. હાથ પર ચીપકે તો થોડું તમારે ઘી લગાવવાનું કે પછી થોડું પાણી પણ લગાવી શકો છો. અને આ રીતે અંદરથી બહાર આવતા રહી કિનારીઓ પાતળી થાય એ રીતે આપણે પરાઠું થાપી અને રેડી કરી લઈશું. છૂટું પડી જતું હોય તો બટેટું ઓછું છે એવું
તમારે ધ્યાન રાખી અને પછી બટેટું એક તમે વધારે પણ ઉમેરી શકો છો. તો પરાઠું વણીને મેં તૈયાર કરી લીધું. આ રીતે મેં તવો ગરમ કરી લીધો છે. એના પર આપણે પહેલાં થોડું ઘી તો આ રીતે ફેલાવી દઈશું, તો પરાઠું છે એ ચીપકે નહીં. અને આપણે પરાઠાને આ રીતે ઊંધું કરી અને પાડી દઈશું. અને હલકું તમે આ રીતે એને કાઢશો એટલે ઇઝીલી નીકળી આવશે. તો ખુલ્લું જ આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. ઘણા બધાને એવો પ્રોબ્લેમ આવશે કે તમે ફ્લિપ કરશો ત્યારે તૂટી જશે, બાઇન્ડિંગ અમુક ટાઈમે બરાબર નથી આવતું. તો તમારે 2-3 ટેબલ સ્પૂન જેટલો ફરાળી ગમે તે લોટ, મિક્સ ફરાળી લોટ કે ગમે તે ઉમેરી અને પછી તમારે એને થાપી લેવાનું, એટલે તમારા જે આ પરાઠા છે એ ફ્લિપ કરતા ટાઈમે તૂટે નહીં. તો આ એક ટીપ છે, જો તમારા તૂટે તો, અને જો પહેલી વાર બનાવવાના હોય તો તૂટશે પણ, તો એ તમારે યાદ રાખી અને 1-2 ટેબલ સ્પૂન જેટલો ફરાળી લોટ ઉમેરી દેવાનો. તો મેં એને અહીંયા લગભગ 1 મિનિટ જેવું થવા દીધું. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો બીજી સાઈડથી પણ શેકાઈ ગયું. મેં 1 મિનિટ જેવું શેક્યું અને આપણે એને કાઢી લઈશું. તો સર્વિંગ પ્લેટમાં કાઢ્યું. એ જ રીતે આપણે બીજા બનાવી લઈશું. તો તમને આ સામાના પરાઠાની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.